હેલો દોસ્તો, આજ ડિમ્પલ્સ ડિશિસમાં એવી ફરસાણ ચકરીની રેસીપી જે બિલકુલ તળતી વખતે તેલમાં જતાં તૂટશે પણ નહીં અને એકદમ વિખાઈ પણ નહીં જાય તે રીતે ખાવામાં ઉપરથી ક્રિસ્પી અને મોઢામાં જતાં જ તમને પૂરીની જેમ ખસ્તા ટેસ્ટ આવે તેવું ચકરી, એ પણ પરફેક્ટ માપ સાથે. જો તમે અવાજ સાંભળી રહ્યા છો ને, આટલી ક્રિસ્પી ચકરી બનાવવાની શરૂઆત કરીએ. તો જેમના માટે અહીંયા મેજરમેન્ટ માટે આ એક કપ તમારે મેજર કરી લેવાનો, અથવા તો તમારે ઘરમાં રહેલી કોઈ એક વાટકીને પણ માપ માટે સેટ કરી લેવી. પછી બધું જ માપ એ વાટકીથી અથવા તો એ કપથી જ લેવું. આપણે આજે આ મેજરિંગ કપથી બધી જ વસ્તુઓ માપીને લેશું. તો સૌ પ્રથમ આપણે એક કઢાઈમાં 2.5 કપ જેટલું પાણી ગરમ થવા માટે ગેસ ઉપર રાખીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તો 2.5 કપ જેટલું આપણે પાણી ગરમ થવા માટે ગેસ ઉપર રાખેલું છે અને આ પાણીને આપણે ઉકાળવાનું છે. તો પાણી હવે આપણું ગરમ થઈ ગયું છે અને ઉકળવાની તૈયારી છે. તો 2 ચમચી જેટલું અહીંયા હું દેશી ઘી ઉમેરું છું. તમે 2 ચમચી જેટલું માખણ અથવા 2 ચમચી જેટલું તેલ પણ લઈ શકો છો, પરંતુ ખસ્તા ચકરી બનાવવા માટે હંમેશા ઘી અથવા માખણનો જ ઉપયોગ કરવો. સાથે આપણે મસાલાની અંદર 2 નાની ચમચી જેટલા નમક નાખી દઈશું ટેસ્ટ પ્રમાણે. સાથે મસાલામાં 1 મોટી ચમચી જેટલા કાળા તલ અને 1 મોટી ચમચી જેટલા સફેદ તલ, આ રીતે આપણે મસાલા ઉમેરીશું. તમારી પાસે ઘરમાં જે તલ હોય તે લઈ શકો છો, બંને હોય તો બંને લઈ શકો. સાથે 1 મોટી ચમચી જેટલું જીરું પણ ઉમેરી દઉં છું અને અડધી નાની ચમચી જેટલો હળદર પાવડર ઉમેરી દઉં છું. 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું અને 1 મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર નાખી દઉં છું. સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. હવે આપણે અહીંયા 2 કપ જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. આ ચોખાનો લોટ તમને પ્રોવિઝન સ્ટોરમાં 20 રૂપિયાના પેકેટમાં 500 ગ્રામ જેટલો મળશે, પરંતુ આપણે 250 ગ્રામનો જ અહીંયા ઉપયોગ કરેલો છે. સાથે અડધા કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ, જેને લીસો લોટ કહેવાય, તે ઘઉંનો લીસો કે રોટલીનો લોટ પણ અડધા કપ જેટલો ઉમેરેલો છે. મતલબ 2 કપ ચોખાનો લોટ, અડધો કપ ઘઉંનો, એટલે કે 2.5 કપ લોટની સામે 2.5 કપ પાણી લીધું છે. અને હવે આ રીતે વેલણથી આપણે બધું જ મિક્સ કરવાનું છે. અને હવે આપણી ગેસની ફ્લેમ સાવ ધીમી કરી દઈશું, જ્યાં સુધી આપણું આ બધું જ મિશ્રણ મિક્સ ના થઈ જાય. તો આ રીતે હળવે હળવે હાથે આપણે મિક્સ કરી દઈશું. કે રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી અવનવી ડિસન્ટ રેસીપી તમને ફ્રીમાં અને સાથે ઝડપથી મળતી રહે એ માટે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પણ દબાવજો. તો આપણું મિશ્રણ છે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની કંઈ જરૂર નથી. હવે ગેસ ચાલુ રાખશો તો મિશ્રણ નીચેથી બેસવા લાગશે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો મેં ગેસની ફ્લેમ અત્યારે બંધ કરી દીધી છે અને હવે આપણે આપણા જે મિશ્રણ છે એને ઢાંકી અને 15 મિનિટ માટે સેટ થવા દેવાનું છે. 15 મિનિટ પછી એ થોડું ઠંડુ પણ થઈ ગયું હશે અને મુલાયમ પણ થઈ ગયું હશે. એ મુલાયમ અને ઠંડુ થાય છે ત્યાં સુધીમાં ચકરી બનાવવા માટેનો જે મેં સંચો લીધો છે તેને આપણે તેલથી ચીકણો કરવાનો છે. તમે અહીંયા પિત્તળનો જે સિમ્પલ પહેલાંના સમયનો જે સંચો આવે તે પણ લઈ શકો છો અને આજનો આ રીતે સ્ટીલમાં સંચો મળે તે પણ લઈ શકો છો. અને ચકરીને તો તમે હાથથી પણ શેપ આપીને બનાવી શકો છો, પરંતુ જલ્દી બનાવવા માટે અને એક સરખા શેપમાં બનાવવા માટે આ રીતે સંચો હોય તો જરૂરથી ઉપયોગ કરજો. તો ઓલમોસ્ટ 15 મિનિટ થઈ ગઈ છે અને આપણું મિશ્રણ હલકું ઠંડુ થયું છે અને બરાબર મુલાયમ પણ થઈ ગયું છે. થોડું હજુ પણ ગરમ છે, સાવ ઠંડુ નથી થયું. તો પહેલાં તો આપણે આ રીતે ચમચાથી બધું મિક્સ કરી દઈશું, જેથી કોઈ બી જગ્યાએ લમ્સ હોય તો બધું મિક્સ થઈ જાય અને લમ્સ ફ્રી આપણો ડો તૈયાર થાય. હવે આપણે હાથથી મસળીને એકદમ મુલાયમ લોટ તૈયાર કરીશું.
રોટલીનો જેવો લોટ હોય એ લોટથી થોડો વધારે મુલાયમ હોવો જોઈએ, પરંતુ સાવ લૂઝ લોટ ના હોવો જોઈએ, નહીં તો ચકરી તમારી ક્રિસ્પી નહીં થાય. તો આ રીતે મસળતા મસળતા આપણે ડો તૈયાર કરવાનો છે, જેથી મુલાયમ પણ બનતો જશે આપણો ડો અને બધું ભેગું થઈને એક લોટ જેવું બંધાઈ જશે. તો આ રીતે આપણું મિશ્રણ હવે બંધાઈ ગયું છે. તો થોડો થોડો આપણે ડો હાથમાં લેવાનો છે અને એક લંબગોળ જેવું આપણે બનાવી લેવાનું છે. આ રીતે હાથથી જો હું મસળું છું તો પણ તમને સમજાતું હશે કેટલો મુલાયમ લોટ તૈયાર થયો છે. તો આ રીતનું લંબગોળ બનાવી અને પછી સંચામાં જેટલો લોટ સમાય તેટલો આ રીતે ભરી અને સંચો પેક કરી દેવો. અને પછી તમને જેવડી સાઇઝમાં ચકરી જોઈએ એ સાઇઝમાં તમે બનાવી શકો છો. હવે ચકરીને આપણે આસાનીથી ઉઠાવી શકીએ અને તેલમાં તળવા માટે તૂટ્યા વગર લઈ શકીએ એ માટે કાં તો તમે પ્લાસ્ટિકની શીટનો યુઝ કરી શકો છો અથવા આ રીતે સ્ટીલની પ્લેટને હલકી હલકી તેલથી ગ્રીસ કરી અને પછી આ રીતે ચકરીનો શેપ આપી શકો છો. બસ સંચાને તમારે આ રીતે ગોળ ગોળ ફેરવતું જવાનું છે અને જેવડી સાઇઝમાં ચકરી જોઈએ એ સાઇઝની ચકરી બનાવી શકો છો. બસ મેં લગભગ 3 થી 4 રાઉન્ડ થાય બસ એટલા પ્રમાણમાં ચકરીની મેં સાઇઝ રાખેલી છે. અત્યારે 3 રાઉન્ડ તૈયાર થઈ ગયા છે અને ચોથું રાઉન્ડ બની રહ્યું છે. તો ચોથા રાઉન્ડ પૂરું થાય તે પહેલાં જ આપણે પાછળની કિનારીને ચકરીની છેલ્લી કિનારી હોય તેની સાથે ચિપકાવી દેવાની છે, જેથી ચકરી છે તળતી વખતે બિલકુલ ખુલે નહીં. અને હવે આ ચકરીને તમે જોઈ શકો છો પરફેક્ટ બનેલી છે, કોઈ પણ જગ્યાએથી ખુલેલી નથી. તો આ રીતે ચકરીને લેવા માટે તમે કાં તો આ ફ્લેટ કોઈ ચમચો અથવા તાવીથો હોય તો એનાથી લઈ શકો છો, જેથી તૂટ્યા વગર ચકરીને તમે બનાવી શકો છો અને તેલમાં મૂકી શકો છો. તો આ રીતે હું બીજી ચકરી બનાવીને પણ તમને બતાવી દઉં છું કેટલું આસાન છે ચકરી બનાવવું. બસ થોડું આપણે લોટ બાંધતી વખતે અને થોડું આપણે તેલમાં તળતી વખતે ચકરીનું બનાવવામાં ધ્યાન આપીએ તો પરફેક્ટ ચકરી તૈયાર થાય છે. તો હવે આપણે તળવા માટે તેલને મીડિયમ ગરમ કરવાનું છે અને ગેસની ફ્લેમ પણ મીડિયમ રાખવાની છે. હંમેશા ચકરીને તળતી વખતે તેલનું ટેમ્પરેચર ખૂબ જરૂરી છે. ચેક કરવા માટે થોડો ડો આપણે તેલમાં નાખીશું. જો એ ડો ધીમે ધીમે તેલની ઉપર આવે તો સમજવાનું તેલનું ટેમ્પરેચર પરફેક્ટ છે. એકદમ ઉપર ના આવવું જોઈએ અને ધીમે ધીમે સાવ ના આવવું જોઈએ. થોડી વાર રહીને તરત જ તેલમાં તરવા લાગે તો તેલનું ટેમ્પરેચર પરફેક્ટ છે. જો આ રીતે આપણે ફ્લેટ ચમચાથી ચકરીને આપણે ચમચા ઉપર લેશું અને પછી આપણો જે મીડિયમ ગરમ તેલ થયું છે ને તૈયાર, તે મીડિયમ ગરમ તેલમાં આપણે હળવા હળવા હાથે આપણી ચકરીને મૂકીશું, જેથી ચકરી છે તેલમાં મૂકતી વખતે પણ છૂટી ના પડે અને તેલમાં તળાતી વખતે પણ ચકરી છૂટી ના પડે. જો હું તમને બતાવી રહી છું કે તેલમાં હું હળવા હળવા હાથે ચકરીને તળવા માટે મૂકી રહી છું અને એક પછી એક ચકરીને મૂકવી અને જેટલી સમય તેટલી ચકરીને એક સાથે તળવા માટે તેલમાં મૂકવી. જો એક સાથે વધારે તેલમાં ચકરી મૂકશો તો ચકરી એકબીજા સાથે મિક્સ થઈને તૂટી જાય છે અને તૂટતા જ આપણું તેલ પણ ખરાબ થઈ શકે છે. તો હવે જ્યાં સુધી ચકરી આપણી તેલમાં જાતે ઉપર તરવા ના લાગે ત્યાં સુધી ચકરીને ફેરવવાની નથી. જો જેમ જેમ તેલમાં એ ઉપર તરવા લાગે છે તેમ તેમ હું ચકરીને ફેરવતી જાઉં છું અને બંને સાઈડ ગોલ્ડન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે ચકરીને તળવાની છે. તો હવે આપણા તેલના બબલ્સ પણ ઓછા દેખાય છે અને આ રીતે ચકરીને આપણે બહાર કાઢીને જોઈએ તો ક્રિસ્પી પણ છે, ગોલ્ડન બ્રાઉન પણ છે. તો ચકરી આપણી તળાઈને રેડી થઈ ગઈ છે. તો આપણે ફટાફટ તેલમાંથી કાઢી લઈએ અને આપણે સેકન્ડ બેન્ચ તળી લઈએ. તો તૈયાર છે આપણી ઉપરથી ક્રિસ્પી અને બિલકુલ ખાતી વખતે ખસ્તા ટેસ્ટ આપે તેવી અને ગોલ્ડન કલરમાં આવી ચકરીને તમે ઓછામાં ઓછા 4 થી 5 મહિના સુધી સ્ટોર કરીને ખાશો તો પણ ખરાબ નહીં જ થાય. આવી આ ચકરી છે કેટલી ક્રિસ્પી અને ઓઇલ ફ્રી તૈયાર થઈ છે. તેનો લુક પણ બહાર જેવો જ દેખાય છે અને ટેસ્ટ તો માર્કેટ કરતાં વધુ સારો. અને આ ચકરીને તમે લગભગ 5-6 મહિના સુધી ખાશો તો પણ ખરાબ નહીં થાય, પરંતુ એરટાઇટ બોક્સમાં પેક કરવી જરૂરી છે. જો આ રીતે આસાનીથી તૂટી જાય છે એનો મતલબ ખસ્તા છે. અને હું તમને આ ચકરીને ખાઈને એનો અવાજ પણ બતાવું છું. જો
તમે અવાજ સાંભળો છો ને, કેટલો ક્રિસ્પી અવાજ આવ્યો છે. આટલી ક્રિસ્પી ચકરી તૈયાર. તમે પણ ઘરે ઓછા સમયમાં ઓછા ભાવમાં ઘણી બધી બનાવીને ખાઈ શકો છો. તો આવી તમે ડિસન્ટ રેસીપી દરરોજ ફ્રીમાં જોવા માંગતા હોય તો ડિમ્પલ્સ ડિશીસને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન જરૂરથી દબાવજો. બહુ જલ્દી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી હંમેશા ખુશ રહો, હસતા રહો. ટેક કેર ઇન બાય બાય.